આજ હરીશભાઈ કલવાણી છે. આજે હું આપની સમક્ષ ગુજરાત વિશે કેટલીક વાતો શેર કરવા માંગુ છું. ગુજરાત, મારું ગુજરાત શબ્દ યાદ આવતા જ હૃદયમાં એક ઉમળકો જાગી ઉઠે છે. અને આમે કહેવાયું તો છે જ ને, જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત. આ કવિતા સાંભળતા જ મારા હૃદયમાં ગુજરાત પ્રત્યેનો પ્રેમ છલકી ઉઠે છે. ગુજરાત રાજ્યનું નામ ગુજ્જર પરથી પડ્યું છે. તેમણે ઈસવીસન 700-800 દરમિયાન અહીં રાજ કર્યું હતું. ગુજરાત રાજ્યની સ્થાપના 1 મે 1960 રોજ કરવામાં આવી હતી. જે બૃહદ મુંબઈ રાજ્યમાંથી ગુજરાતી બોલાતી હોય તેવા વિસ્તારો અલગ પાડીને કરવામાં આવી હતી. મારા ગુજરાતની ખાસિયત કહું તો, મારું ગુજરાત સિંધુ ખીણની સંસ્કૃતિના પુરાતન અવશેષો ધરાવતા પ્રમુખ નગરો ધરાવે છે, જેમ કે લોથલ અને ધોળાવીરા. લોથલ એ દુનિયાનું સૌ પ્રથમ બંદર હતું એવું માનવામાં આવે છે. ગુજરાતે ભારતને સ્વતંત્રતા ચળવળના 2 મહાન નેતાઓની ભેટ આપી હતી, સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધી. આ ઉપરાંત ગુજરાતે ભારતને ત્રીજા કર્મયોગી નેતાની પણ ભેટ આપી છે, જે આપણા સૌના લાડલા ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી છે. આ ઉપરાંત ગુજરાતે ભારતને મોરારજી દેસાઈ જેવા સિદ્ધાંતવાદી અને રાષ્ટ્રપ્રેમી વડાપ્રધાન પણ આપ્યા છે, જેઓ ભારતના ચોથા વડાપ્રધાન. સરદાર વલ્લભભાઈ પટેલે ભારતના પ્રથમ ગૃહમંત્રી અને ઉપમુખ્યમંત્રી રહી ચૂક્યા છે. તેમણે 600 કરતાં પણ વધારે રજવાડાઓને એકઠા કરીને એક બૃહદ ભારતની રચના કરી હતી. આપણે સૌ જાણીએ છીએ કે આપણા રાષ્ટ્રપિતા મોહનદાસ કરમચંદ ગાંધી પણ ગુજરાતના જ વતની હતા. સાબરમતી કિનારે વસેલું ગાંધી આશ્રમ એ ગુજરાતની સંપત્તિ અને જોવાલાયક સ્થળો પૈકીનું એક અનોખું સ્થળ છે. અમેરિકાના પ્રેસિડેન્ટ શ્રી ડોનાલ્ડ ટ્રમ્પે પણ આ અનોખા સ્થળની મુલાકાત લીધી હતી અને તેની દરેક ચીજ વસ્તુઓની ઝીણવટભરી માહિતી મેળવી હતી. ગુજરાતમાં નાની મોટી મળીને કુલ 64 જેટલી નદીઓ છે. તેમાંથી મુખ્યત્વે મહી, નર્મદા, તાપી, સાબરમતી વગેરેનો સમાવેશ થાય છે. નર્મદા એ ગુજરાતની સૌથી લાંબી નદી છે, તેમજ સાબરમતી એ ગુજરાતની સૌથી મોટી નદી છે. ગુજરાતમાં કુલ 33 જિલ્લાઓ છે. તેમાંથી મુખ્યત્વે અમદાવાદ, ગાંધીનગર, સુરત, વડોદરા, રાજકોટ, અમરેલી, વલસાડ, મહેસાણા, પોરબંદર, આણંદ, નડિયાદ વગેરેનો સમાવેશ થાય છે. ગાંધીનગર એ ગુજરાતનું પાટનગર છે, ત્યારે અમદાવાદ એ ગુજરાતનું સૌથી મોટું અને વિકસિત શહેર છે. અમદાવાદ ગુજરાતનું એક નવું આકર્ષણ કે દરેક ગુજરાતીએ જોયેલું અને માણેલું હશે એવું છે આપણું સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે વિશ્વની દરેક પ્રતિમામાં સૌથી ઊંચી પ્રતિમા છે. ગુજરાત ભારતનું એક ઔદ્યોગિક રાજ્ય છે. ગુજરાતની પશ્ચિમે અરબી સમુદ્ર, ઉત્તરે સિંધ, ઉત્તર અને ઉત્તર પૂર્વે રાજસ્થાન, પૂર્વે મધ્યપ્રદેશ અને દક્ષિણે મહારાષ્ટ્ર રાજ્ય તથા દીવ અને દમણ તથા દાદરાનગર હવેલીના કેન્દ્રશાસિત પ્રદેશોથી ઘેરાયેલું છે. ગુજરાતમાં જોવાલાયક આકર્ષક સ્થળોમાં અડાલજની વાવ, સીદી સૈયદની જાળી, પોઈચાનું મંદિર, પોલો ફોરેસ્ટ વગેરેનો સમાવેશ થાય છે. સમગ્ર ભારતના ઇતિહાસમાં ગુજરાતે ભારતના આર્થિક વિકાસમાં ખૂબ જ અગત્યનો ફાળો આપ્યો છે. ગુજરાત રાજ્ય ભારતના તમામ રાજ્યોમાં ના વિકાસમાં સૌથી આગળ છે. ગુજરાતનો આર્થિક વિકાસ દર તમામ રાજ્યો કરતાં સૌથી વધારે છે અને ભારતના સરેરાશ વિકાસ દર કરતાં પણ ઘણો વધારે છે. આશરે 6.5 કરોડની વસ્તી ધરાવતો આપણું ગુજરાત દેશ વિશ્વના તમામ દેશોમાં આજે આગવી ઓળખ ધરાવતું રાજ્ય બની ગયું છે. તેનો સંપૂર્ણ શ્રેય આપણા સૌના લાડા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને જાય. આભારી. મારા ગુજરાત વિશે જો બધું કહેવા બેસીશ તો કલાકો શું દિવસો પણ ખૂટશે. માટે ગાગરમાં સાગર ભરીએ એ રીતે ટૂંકાણમાં સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને મારા શબ્દોને અહીંયા જ પૂર્ણ વિરામ આપું છું. જય જય ગરબી.